હેલો મિત્રો, હું શોભના ભટ્ટ વરસાદ વિશેની એક નાનકડી વાત લઈને આપ સમક્ષ ઉપસ્થિત થઈ છું. હું પણ જાણું છું કે વરસાદ કંઈ મારા લેખથી કે કવિતાથી ન વરસે, એ તો વરસે પેલા અબોલ પશુ પંખી વનસ્પતિની મૌન ઝંખનાના પ્રતિસાદ રૂપે. પ્રકૃતિ આ મૌન તરસને ઓળખીને વરસે છે, અન્યથા મારા જ શબ્દોની શક્તિથી હું એને વહેલાસર પૂરતા પ્રમાણમાં અને યોગ્ય સ્થળે વરસાવી ન દઉં. પણ વરસાદ તો અનિશ્ચિતતાનો સ્વામી છે. અનિશ્ચિતતા જ વરસાદનું સૌંદર્ય છે. વરસાદ વિશેની ખોટી પડતી આગાહીઓમાં જ એના સામર્થ્યનો સ્વીકાર છે. વરસાદ પણ ક્યારેક કોઈની આંખોમાં હોય, વાદળોમાં ડૂમા કે ડુસકામાં હોય, ન રડી શકાય એવા લહેકામાં હોય કે પછી મોરના આંસુ કે ટહુકામાં હોય. વરસાદ તાજો જ જન્મેલો આનંદ છે. અને વર્ષા ઋતુનું આકાશ ક્યારેક સંતોના હૃદય જેવું ભર્યું ભર્યું અને કરુણાપૂર્ણ હોય છે. આભાર.